રાજ્યમાં કોરોના વેક્સિનને લઈ આરોગ્ય વિભાગ રાત ઉજાગરા કરી રહ્યું છે। કોરોના વાયરસના કારણે સમગ્ર વિશ્વના જનજીવન ઉપર પણ માઠી અસર થઈ છે, જેમાં ખાસ કરીને શિક્ષણ કાર્ય બંધ રહેતા બાળકો શિક્ષણ ભૂલી ગયા છે। જો કે કોરોનાનો નાશ કરવા માટે વેક્સિન આવી જતાં હવે જીવન સામાન્ય બનવા જઈ રહ્યું છે। ગુજરાત રાજ્યમાં પણ વેક્સિન માટે અભિયાન ચાલી રહ્યું છે। સ્વાસ્થ્ય વિભાગની ગાઈડલાઈન પ્રમાણે સરકારી કર્મચારીઓને વેક્સિન માટે પ્રાથમિકતા અપાઈ છે, જેમાં આરોગ્ય વિભાગ સહિત નાની મોટી સરકારી કચેરીના અધિકારીઓ કર્મચારીઓ નિયમોને આધીન કોરોનાની વેક્સિનનો ડોઝ આપવામાં આવી રહ્યો છે। તો આ તરફ કોરોનાનો માર ઓછો થવાના લીધે ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા શાળા કોલેજો શરૂ કરવામાં આવી રહી છે, જેમાં શાળા પરિવારના શિક્ષકોએ કોરોનાની વેક્સિન લેવી ફરજિયાત બને છે। શિક્ષકો સીધા બાળકોના નજીક રહેતા હોય છે, જેથી કોરોના વાયરસ ફરી ઉથલો ન મારે તે માટે વેક્સિનનું કવચ ધારણ કરવું એ જ સલામતી માની શકાય છે। ધાનેરા તાલુકાની પ્રાથમિક શાળાના શિક્ષકોને છેલ્લા 5 દિવસથી કોરોના વેક્સિન માટેની કામગીરી હાથ ધરાઈ છે। જોકે વેક્સિનને લઈ શિક્ષકોની ઈચ્છાશક્તિ ઓછી જણાઈ રહી છે। 50% જેટલા શિક્ષકોએ આજ દિન સુધી કોરોના વેક્સિનનો ડોઝ લીધો છે। બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં ગામડાની 127 સરકારી પ્રાથમિક શાળા છે, જેમાં કુલ 1050 શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે। આવતીકાલથી પ્રાથમિક શાળાના સમયમાં ફેરફાર કરી સવારે 10 થી સાંજના 5 વાગ્યા સુધીનો સમય કરવામાં આવ્યો છે, અને જે શિક્ષકો એક દિવસ છોડી બીજા દિવસે આવતા હતા એ તમામ શિક્ષકોને 100% હાજરી સાથે શાળાએ આવવા માટે શિક્ષણ વિભાગે આદેશ કર્યો છે। એટલે માની શકાય કે હવે ગુજરાત સરકાર પ્રાથમિક શાળા પણ શરૂ કરવા જઈ રહી છે। 10 માસ પછી ગામડાની સરકારી શાળાઓ શરૂ થાય તેવા ભણકારા સંભળાઈ રહ્યા છે, પરંતુ શાળા શિક્ષકો તેમજ બાળકો વચ્ચે હજુ પણ કોરોના રાક્ષસ વચ્ચે ઊભો છે, જેથી શાળાના શિક્ષકોને કોરોના વેક્સિન લેવી જરૂરી બની જાય છે। ધાનેરા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ ધાનેરા BRC ભવન ખાતે ખાસ કરીને પ્રાથમિક શાળાના શિક્ષકો માટે વેક્સિનનો કેમ્પ શરૂ કરાયો છે। ધાનેરા અને નજીકના ગામડામાં રહેતા શિક્ષકો વેક્સિન લઈ રહ્યા છે। BRC ભવન ખાતે વેક્સિનનો ડોઝ લેવા આવેલા શિક્ષિકાએ જણાવ્યું હતું કે બાળકોના સ્વાસ્થ્ય બાબતે કોરોના વેક્સિન લેવી જરૂરી બની જાય છે, અને કોરોના વેક્સિનની કોઈ આડઅસર ન હોવાથી શિક્ષકોએ વેક્સિન લેવી જરૂરી છે। હમણાં કોરોના રસીકરણ ચાલી રહી છે અને દરેક સ્કૂલમાં શિક્ષકોને કોરોનાની રસી લેવાનું જાણ કરવામાં આવે છે। છેલ્લા 3 અઠવાડિયાથી બધા રસી લઈ રહ્યા છે। આજે BRC ભવનમાં રસીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, એમાં મેં પણ રસી લીધી છે, મારા સાથે ઘણા શિક્ષક મિત્રોએ રસી લીધી છે, તેની કોઈ આડઅસર નથી। દરેકે આ રસી લેવી જ જોઈએ અને ફરજિયાત લેવી જ જોઈએ, જેથી બાળકોને કોઈ નુકસાન થાય નહીં। હું વિવાસ શાળામાંથી આવું છું। નામ કહી દો બેન। કુલ 1050 શિક્ષકોમાંથી આજ દિન સુધી 580 જેટલા શિક્ષકોએ પોતાની જવાબદારી સમજી વેક્સિનનો ડોઝ લીધો છે। ધાનેરા તાલુકામાં 50% જેટલા શિક્ષકો ડીસા, પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા સહિતના વિસ્તારોમાંથી અપડાઉન કરે છે। જો અન્ય શહેર કે ગામમાંથી કોઈ શિક્ષક કોરોના પોઝિટિવ મળી આવે તો શાળાના અન્ય શિક્ષકો તેમજ ગામડા સુધી કોરોના વાયરસનો ફેલાવો થઈ શકે તેમ છે, જેથી બેદરકારી રાખ્યા વગર શાળાના શિક્ષકો કોરોના વેક્સિનનો ડોઝ લે તે ખૂબ જ જરૂરી બની જાય છે। ધાનેરા આરોગ્ય વિભાગ દ્વારા 4 દિવસ માટે માત્ર પ્રાથમિક શાળાના શિક્ષકો માટે વેક્સિન માટે કેમ્પનું આયોજન કર્યું છે। જોકે અપડાઉન કરતા શિક્ષકોને વેક્સિન બાબતે કોઈ ગંભીરતા નથી તે આંકડા ઉપરથી જણાઈ રહ્યું છે। ડૉક્ટર ભારતીબેન ચૌધરીએ શિક્ષકોને આપેલ વેક્સિન બાબતે માહિતી આપી હતી। અત્યાર સુધી આપણે શિક્ષકોને શનિવારથી એક મોટો ડ્રાઈવ ચાલુ થયો છે શિક્ષકો માટે, કે જેમને કોવેક્સિન નામની વેક્સિન આપવાની છે, અને અત્યાર સુધીમાં ધાનેરા તાલુકામાં ટોટલ 472 શિક્ષકોને અપાઈ ગયેલી છે કાલ સાંજ સુધીમાં, અને આજે અત્યાર સુધીમાં 88 શિક્ષકોને અપાઈ ગયેલી છે। કેટલા શિક્ષકોની યાદી મળી ખરી? અત્યાર સુધી અમને 1000ની આજુબાજુની શિક્ષકોની યાદી છે। 1000માંથી કેટલા શિક્ષકોને વેક્સિન મળી? અત્યાર સુધીમાં 560 અત્યાર સુધીમાં અપાઈ ગઈ છે। કેટલા દિવસ સુધી હજી શિક્ષકો? હજુ કાલ સુધી શિક્ષકો માટે ચાલુ છે। નામ કહી દો બધા સાથે। ડૉક્ટર ભારતી ચૌધરી, RBS કેમ્પ, અત્યારે મને ત્યાં અહીંનું વેક્સિનેશનની વ્યવસ્થા માટે કરવાનું કહ્યું છે PH સાહેબ।